मोरबी जिला कलेक्टर मामलतदार जिला विकास अधिकारी ने अमे हारे राखी क्रॉप कटिंग करावेल छे ग्राउंड लेवल उपर અને એના જ આંકડાઓ આવી અને મોરબી જિલ્લાના મારિયા તાલુકાને 100% અસર જાહેર કરેલ છે ત્યારે અમારે એક વસ્તુ ચોખ્ખી થઈ જાય છે અને પાક વીમાના નિયમ મુજબ પાક વીમાના કંપનીના નિયમ મુજબ અમને 25%ની રકમ અમને તાત્કાલિક જ આપવાની હોય છે ચાલો એ નથી આપી એ પણ જવા દીધી પણ અત્યારે જ્યારે પાક વીમાના આંકડા જાહેર કરવામાં આવે છે અને અમને ખબર પડે છે ત્યારે 35% જેવી નજીવી રકમ અમને ચૂકવીને અને ખેડૂતો સાથે એકદમ મજાક કરી છે આ મજાક નહીં ચલાવી લે ખેડૂતો અમે આજે ભેગા થયા છીએ અને અમારે માળિયા તાલુકાની ખેડૂત હિત રક્ષક સમિતિ છે આજે અમે એની ઉપર નિર્ણય મૂક્યો છે અને આગામી સમયમાં અમારે કેવી રીતે રણનીતિ કરવી એના માટેનું અમે ચર્ચા વિચારણા કરી છે અને 26 તારીખે અમારી ખેડૂત હિત રક્ષક સમિતિ જે નિર્ણય લેશે એ રીતની રણનીતિ આગળના સમયમાં ગોઠવવામાં આવશે આજે અમારા માળિયા તાલુકાના તમામ ગામના ખેડૂતો સરપંચો સહકારી મંડળીના પ્રમુખો સહકારી મંડળીના મંત્રીઓ તમામ ભાઈઓ આજે અમારી એક પાક વીમા માટેનું આયોજન હતું પાક વીમા અમારો માળિયા તાલુકાનો ખાવ કાપીને કટકા કરી નાખ્યો એના માટે રોષે ભરાયેલા ખેડૂતો પણ ઘણા બધા આવેલા હતા અને એના માટે અમારું આયોજન એવું છે કે અમારે સરકાર સામે લડત કરવાની છે માળિયા તાલુકામાં અત્યારે અમારી ગણતરી પ્રમાણે ગામડા તો મન લાગે છે 41 કે 42 ગ્રામ પંચાયતો છે અને માળિયા તાલુકામાં વીમો અત્યારે 35% જેવો આવ્યો છે એવું બોલે છે અમારો વીમો બહુ મોટો કપાણો છે એના માટે અમારે ખેડૂતોમાં બહુ મોટો રોષ ફાટી નીકળ્યો છે અત્યારે અમારે માળિયા તાલુકામાં બીજું કોઈ આજીવિકાનું સાધન જ નથી જીવવાનું આ એક જ ખેતી અમારો એક ઉદ્યોગ છે આના સિવાય કોઈ ઉદ્યોગ અમારા માળિયા તાલુકામાં નથી